ગણપતિ માન સન્માન ગણાતી નદીમાં થોડા સમય પહેલા જ ગણપતિનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જેના કારણે નદીનું પાણી પણ ગંદુ થઈ ગયું હતું. બનાસકાંઠાનું નામ જે જે નદી પરથી પડ્યું છે તેવી નદીને જેના કાંઠે ભગવાન વિશ્વેશ્વર બિરાજમાન છે તેવી નદી ગંદી થઈ ગઈ છે, જેના કારણે ત્યાં કોઈ જવાનું પસંદ પણ નથી કરી રહ્યું. બનાસ નદીમાં થોડા સમય પહેલા જ પાણી થોડા રેલા આવ્યા હતા, જેના કારણે લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તો લોકો પોતાના નવરાશનો સમય અહીં વિતાવી અને ભગવાન વિશ્વેશ્વરના દર્શન કરતા હતા. પરંતુ તમને જણાવતા અત્યંત દુઃખ થાય છે કે થોડા સમય પહેલા જ ગણપતિનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જેના કારણે સમગ્ર નદીમાં વિઘ્નહર્તાની મૂર્તિઓ પડેલી નજરે પડે છે. જે ભગવાન આપણા વિઘ્નહરીને જાય છે તેમને વિસર્જન પછી લોકો તેમને આ રીતે નદીમાં નાખી દે છે, જેના કારણે આ મૂર્તિઓ લોકો અને પશુઓના પગોમાં આવે છે, જેના કારણે ભગવાનનું માન જળવાતું નથી અને નદીનું પાણી પણ ગંદુ થઈ રહ્યું છે. જ્યારે આ પાણી દાંતીવાડા ડેમમાં જાય છે, પશુઓ પાણી પીતા હતા, આ પાણી ગંદકી થઈ ગઈ છે. ગંદકી પાણી થઈ ગયા ગણપતિ ખરાબ થઈ જાય છે, પણ આપણું ગંદકીનું પાણી પશુઓ પીતા નથી. પહેલાં સૂકું પાણી હેડતું હતું, પછી ખરાબ પાણી થઈ ગયું, ગંદકી થઈ ગઈ. હાલ પીતા નહીં પાણી, પાણી ખરાબ થઈ ગયું ગંદકી. તો ભક્તોએ પણ સમજવું જોઈએ કે ભગવાનનું વિસર્જનમાં સારી રીતે બધી જ બાબત જળવાય તે રીતે તેમને સારી જગ્યા પર રાખવામાં આવે, જેના કારણે તેમનું માન ના હણે. અને સ્થાનિક તંત્રએ પણ આ બાબતે ધ્યાન રાખી નદીમાં પડેલ મૂર્તિઓને યોગ્ય સ્થાન પર દાટી દેવામાં આવે તો નદી અને ભગવાન બંનેનું માન જળવાઈ રહે તેમ છે. એનએસ ગુજરાતની ટીમ આજે આવી પહોંચી છે બનાસ નદીના અંદર. બનાસ નદી એ બનાસકાંઠાનું માન છે. થોડા સમય પહેલાં વિઘ્નહર્તા બાપા ગણેશનું વિસર્જન થયું છે અને વિસર્જન એ બનાસ નદીમાં કરવામાં આવ્યું છે. આ વિસર્જનના કારણે સમગ્ર નદીની અંદર ખૂણે ખૂણે બાપાની મૂર્તિઓ પડી છે, જેના કારણે નદીનું પાણી ગંદુ થઈ રહ્યું છે. જે ભક્તોએ જે આ વિસર્જન કર્યું છે એમને પણ આને કાળજી રાખવી જોઈએ કે બાપાનું વિસર્જન કર્યા પછી એને યોગ્ય જગ્યાએ દાટી દેવામાં આવે તો આ ગંદકીથી બચી શકાય છે અને બાપાનું પણ માન જળવાય છે. અને તંત્રએ પણ આ બાબતે ધ્યાન દોરી અને જે બાપાના ભક્તો છે જે વિસર્જન કરે છે એને આના વિશે સમજાવવા જોઈએ અને આ વિસર્જન માટે યોગ્ય સ્થાન સરકાર દ્વારા કે તંત્ર દ્વારા જે પણ લાગતા વળગતા અધિકારીઓ દ્વારા પૂરું પાડવામાં આવે તો એક ધાર્મિક લાગણી ન દુભાય તેવી લોક માંગ ઉઠી છે. કેમેરામેન વસીમ પઠાણ સાથે આમીન પરમાર, એનએસ ગુજરાત ન્યૂઝ, બનાસકાંઠા.